हेलो फ्रेंड्स, केम छो? मजा में तमारु स्वागत है तमारी पोतानी चैनल आनंद एजुकेशन में। विद्यार्थी मित्रों, आ वीडियो में जोईशू, शीखीशू, समझीशू धोरण नौ गणितना ज्ञान सेतु ब्रिज कोर्स प्रकरण नंबर छ। तो विद्यार्थी मित्रों, आ प्रकरण छ है, बहुज अगत्यनु प्रकरण है, बराबर। अने ज्ञान सेतु ब्रिज कोर्स मोटा में मोटू प्रकरण पण छे, बराबर, कारण के लॉट्स ऑफ एक्जाम्पल है। तो दरेके दरेक वीडियो शांति थी जोजो, पछी समझजो अने पछी लखजो। अने विद्यार्थी मित्रों, खास जो तमे आगळना चेप्टर्स नथी जोया तो जल्दीथी जाओ डिस्क्रिप्शन में, त्यां तमने मळी जशे एक प्लेलिस्ट, एमां बधे बधा प्रकरण ज्ञान सेतु ब्रिज कोर्स मळी जशे, तेमज इंग्लिशना अने गुजरातीना सोल्यूशन पण अवेलेबल छे, तो ए पण तमे जोई शको छो। तेमज विद्यार्थी मित्रों, जो तमे हजू पण चेनलने सब्सक्राइब नथी करी तो जल्दीथी चेनलने सब्सक्राइब करी लो, कारण के तमने पूरेपूरो सपोर्ट धोरण 9 10 11 12 एम तमारी स्कूल लाइफ में तमने मळवानो छे। तो चैनल ने सब्सक्राइब कर लो, तमारा मित्रों ने शेयर करो, आने जोड़ेलू बेल आइकन पर दबाई देजो, एटले जारे पण हूँ तमारा माटे वीडियो मूकूँ त्यारे तमने नोटिफिकेशन मळे अने तमे एक पण वीडियो मिस ना करो। विद्यार्थी मित्रों, प्रकरण छ एकदम मतलब कहेवाय ने के बहुज अगत्यनुं प्रकरण छे, अने तमने गणित आ प्रकरण पछी गमवा लागशे, बराबर। गणितने थोड़ू इंटरेस्टिंग आ प्रकरणे बनाव्युं छे, धोरण 9માં કામમાં આવશે, 10માં કામમાં આવશે, બરાબર। કારણ કે તમે કદાચ ધોરણ 9 અને 10નો સિલેબસ નથી જોયો, પણ મેં જોયેલો છે, મેં ભણાયેલો છે, એટલે કહું છું આ શાંતિથી ભણજો અને સમજજો। તો જુઓ, આ જે સંખ્યાઓ છે 4 9 16 25, બરાબર, એમાં તમને સમાનતા શું દેખાય છે કે જો 4 છે 2નો વર્ગ છે, 9 છે 3નો વર્ગ છે, એટલે કે 4 બરાબર 2 ગુણ્યા 2 લખી શકાય, 9 બરાબર 3 ગુણ્યા 3 લખી શકાય, 16 જે છે એને 4 ગુણ્યા 4 અને 25 ને 5 ગુણ્યા 5 લખી શકાય। तो मतलब एवी संख्या जेने एक ज संख्या ने बे वार गुणीने लखी शकाय, मतलब धारो के 25 छे तो 25 ने 5 गुणिया 5 लखी शकाय, तो 5 एक ज संख्या छे जेने बे वार गुणीए तो आपणने 25 मळे, बराबर। तो आवी जे पण संख्या होय तेने वर्ग संख्या कहेवाय, बराबर। तो खबर पड़ी गई, तो जे 25 छे एने 5 गुणिया 5 लखी शकाय, तो 25 छे ते वर्ग संख्या छे, ओके। इन शॉर्ट एने पूर्ण वर्ग संख्या पण कहेवाय। तो हवे वर्ग संख्या एटले तो कोई प्राकृतिक संख्या, जेम के एम लईए तो एम बराबर एन वर्ग वडे दर्शाई शकाय। एन वर्ग एटले धारो के अहींया एम बराबर 25 लीधा, तो 25 बराबर आपणे 5 गुणिया 5 दर्शाई शकीए, 5 एक वार छे आ बीजी वार, तो 5 नो वर्ग थयो, तो 5 बराबर एन छे, तो मतलब एम बराबर जे एने पण एन वर्ग वडे दर्शाई शकाय, तो एम ए वर्ग संख्या कहेवाय, बराबर। हवे केवी रीते खबर पड़ी गई तमने, सीम्पल छे, अने जे वर्ग संख्या छे तेने पूर्ण वर्ग संख्याओ पण कहेवाय। हवे जाते गणीनो पहेलो एक्जाम्पल छे, तो 30 अने 70 वच्चे आवती पूर्ण वर्ग संख्याओ लखो, 30 થી 70 વચ્ચે। હવે જો 1 થી 20 ના તમે વર્ગ તમને આવડતા જ હશે, જો નથી આવડતો તૈયાર કરી લો। હવે 30 થી 70 વચ્ચે કયા કયા આવે જુઓ, ચોક ચોક 16, પાય પાય 25, ચાર ચાર 36, મતલબ 36 પછી 49 અને પછી 64, તો આ ત્રણ સંખ્યાઓ આવે છે, 36 49 અને 64, તમે જોઈ શકો છો, બરાબર। તો 36 49 અને 64, ત્યારબાદ સેકન્ડ ક્વેશ્ચન, 81 અને 99 બે સંખ્યાઓ વર્ગ સંખ્યાઓ છે કે નહીં તે જણાવો, તમારા જવાબનું કારણ રજૂ કરો। તો આપણે 81 અને 99 જે છે એ વર્ગ સંખ્યાઓ છે કે નહીં, તો જે ઉદાહરણનો દાખલો છે એ પ્રકારનો જ એક્ઝામ્પલ છે। તો ધારો કે આપણે એમ બરાબર, ચલો એમ બરાબર શું લઈએ, 81 લઈએ, શું લઈએ, 81। જો એમ બરાબર 81 લઈએ તો 81 બરાબર શું મળે આપણને, 9 વર્ગ મળે, બરાબર। 9 9 81 થાય ને, 81 એટલે 9 ગુણ્યા 9, તો આમ એમ બરાબર એન વર્ગ છે, જ્યાં એન બરાબર 9 છે, તો એટલા માટે 81 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર। 81નું વર્ગમૂળ નીકળે, હવે વર્ગમૂળ શું છે તમને ખબર જ છે, આગળ આપણે જોઈશું, બરાબર। તો એમ બરાબર 81 ખબર પડી ગઈ, કેમ લીધા, કારણ કે આપણે જ્યારે પણ આવું મતલબ પરીક્ષામાં તો તમારા આવું દાખલું નહીં પૂછાય, પણ સમજવા માટે અહીંયા એમ બરાબર જો 81 લીધા, હવે 81 બરાબર 9 ગુણ્યા 9 લખી શકે, 9નો વર્ગ, તો એમ બરાબર એનનો વર્ગ લખી શકાય, તો જો એમ બરાબર એન વર્ગ લખી શકાય, તો એમ જે છે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, એની વ્યાખ્યા જ છે, એટલે સાબિત થઈ ગયું। હવે 99 માટે, તો હવે 99 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, કેવી રીતે ખબર પડી, તો ધારો કે એમ બરાબર 99 લઈએ, બરાબર। હવે 99ના જો અવયવ પાડીશું તો 11 ગુણ્યા 3 ગુણ્યા 3 થશે, તો એમ બરાબર એમ ઇઝ નોટ ઇક્વલ ટુ એન વર્ગ, બરાબર। તો આમ 99 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, બરાબર, બંને સોલ્યુશન ખબર પડી ગઈ। ત્યારબાદ નેક્સ્ટ હવે જોઈએ, તો જે નેક્સ્ટ છે વર્ગ સંખ્યાઓના ગુણધર્મો, બરાબર। તો જો વર્ગ સંખ્યાઓની યાદી તૈયાર કરવામાં આવે
તો એક બાબત એમાંથી તારવી શકાય કે બધી જ વર્ગ સંખ્યાઓના એકમનો અંક 0, 1, 4, 5, 6 કે 9 હોય. જેમ કે 1નો વર્ગ 1 બરાબર, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9. એવી રીતે તમે જોશો તો 0, 1, 4, 5, 6 કે 9 જો હોય, આના સિવાય કોઈ એકમનો અંક ના હોય, મતલબ એકમનો અંક વર્ગનો બરાબર, જે પણ પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે તેનો એકમનો અંક કદી 3 ના હોય બરાબર, કદી 7 ના હોય, ઓકે સમજ્યા, કે પછી 2 ના હોય, 8 ના હોય. તો તમને ધારો કે કોઈ સંખ્યા આપે જેમ કે 42 આપ્યા, તો તમે જોઈને જ ખબર પડી કે ચલો આ તો બગડ્યો છે એકમનો અંક, તો આ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, આનું વર્ગમૂળ નીકળે નહીં. તો જોયું કેવું સરસ છે, એકદમ ઇઝીલી ખબર પડી જાય બરાબર. તો 2, 3, 7 કે 8 તમને ચકલીઓના અવાજ જરૂરથી સંભળાતા હશે, કારણ કે ચકલીઓ અહીંયા બસ આઈ મીન એન્જોય કરી રહી છે ભણવાનું બરાબર ને. ઓકે, તમે એન્જોય કરતા હો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો બરાબર. તો જો અહીંયા ખાસ આ યાદ રાખવાનું છે કે ભાઈ વર્ગ સંખ્યાઓનો એકમનો અંક 0, 1, 4, 5, 6 કે 9 હોય, અને પૂર્ણ જે સંખ્યાનો એકમનો અંક 2, 3, 7, 8 હોય તે કદી પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય બરાબર. સિમ્પલ. હવે જો ઉદાહરણ 1 છે, આપેલ સંખ્યાઓ પૂર્ણ વર્ગ છે કે નહીં તે જણાવો. 144, એકમનો અંક 4 છે તો પૂર્ણ વર્ગ છે. હવે અહીંયા એકમનો અંક 8 છે તો પૂર્ણ વર્ગ નથી, અહીંયા 3 છે તો નથી, 5 છે તો હોઈ શકે બરાબર, હોઈ શકે એવું કીધું છે બરાબર, છે જેવું નહીં પણ હોઈ શકે. ઓકે, હવે એને આપણે જોવું પડે કેવી રીતે અવયવ પાડીને, ઓકે પછી ખબર પડી પૂર્ણ વર્ગ નથી. હવે જાતે ગણીને એક્ઝામ્પલ છે બરાબર, તો બધા જ એક્ઝામ્પલ પૂર્ણ વર્ગ છે કે નહીં એ આપણે ચેક કરવાના છે. કેવી રીતે? તો એકમનો અંક જોવાનો છે બરાબર. તો અહીંયા મેં તમારા માટે આન્સર ઓલરેડી લખેલો છે બરાબર, કે ચલો 2054, તો 2054નો એકમનો અંક 4 છે તે પૂર્ણ વર્ગ હોઈ શકે. પછી એના અવયવ પાડવાના. હવે અહીંયા જો કોઈ બે સંખ્યા બે વાર ગુણાય છે ના બરાબર, તો એમ બરાબર એન વર્ગ આવે છે ના, તો એ પૂર્ણ વર્ગ નથી બરાબર. એવી રીતે જ અહીંયા બધી જ જે પણ છે દાખલા એવી રીતે તમારે ગણવાના છે બરાબર. તો અહીંયા બી પૂર્ણ વર્ગ નથી, સી પૂર્ણ વર્ગ છે, તો અહીંયા લખેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ એક્ઝામ્પલ, 2 એવી 5 સંખ્યાઓ લખો કે જેના એકમના અંક પરથી નક્કી ન કરી શકાય કે તે પૂર્ણ વર્ગ છે કે નહીં. હવે એકમના અંકથી નક્કી કેવી રીતે ના કરી શકાય? જો 3 તો ખબર પડી જાય કે ભાઈ ચલો આ પૂર્ણ વર્ગ છે, તો આપણે એવી લેવાની છે કે આપણને મતલબ એકમનો અંક છે એ હોય 1, 2, સોરી 2 નહીં પણ 1, 4, 5, 6 કે 9 બરાબર. તો આ જો હોય તો આપણે નક્કી ના કરી શકીએ ચલો આ પૂર્ણ વર્ગ છે કે નહીં. આપણે શું કરવું પડે? હા હોઈ શકે, પણ પછી ચેક કરવું પડે. જો 2, 3, 7, 8 હોય તો ખબર પડી જાય ફાઇનલ કે ભાઈ ચલો આ પૂર્ણ વર્ગ સંખ્યા નથી જ. તો આપણે ઉદાહરણ કોના લઈશું? પાછળ 0 હોય, 1 હોય બરાબર, એટલે 200, 500, 154, 366, 999 આવી તમે ગમે તેટલી લખી શકો. આ નેક્સ્ટ જે છે ટૉપિક, જે સંખ્યાનો એકમનો અંક 1 અથવા 9 હોય બરાબર, બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. જો જે સંખ્યાનો એકમનો અંક 1 અથવા 9 હોય તેનો વર્ગનો એકમનો અંક 1 હોય. જેમ કે ચલો 11 છે તો 11નો વર્ગ 121 થાય, તો 11ના એકમનો અંક 1 છે, તેનો જવાબ શું આવ્યો? 121, તો એના એકમનો અંક 1 છે. 9 છે, ધારો કે 99 તો આપણે મોટું પડશે, 9 છે, 9નો વર્ગ 81, તો 9 છે એકમનો અંક, મતલબ 9 તો 81નો એકમનો અંક 1 છે. તો યાદ રાખજો, જે સંખ્યાનો એકમનો અંક 1 અથવા 9 હોય તેના વર્ગનો જે એકમ છે એનો અંક 1 હોય. પછી 2 અથવા 8 હોય જે સંખ્યાનો એકમનો અંક, એના વર્ગનો એકમનો અંક 4 હોય. કે ખબર, ધારો કે 2નો વર્ગ 4 છે, 8 64, તો આનો 4 આવ્યો ને, તો એ રીતે યાદ રાખવાનું બહુ કંઈ મોટી વસ્તુ છે નહીં બરાબર. 3નો વર્ગ કેટલો થાય 9, 7નો વર્ગ 49, એટલે 9 આવ્યો, તો વર્ગના એકમનો અંક 9 હોય. 4 ચોકુ 16, 6 4 36, મતલબ 4 અથવા 6 હોય એકમનો અંક તો વર્ગના એકમનો અંક 6 હોય. 5 5 25, તો 5 5 હોય તો વર્ગના એકમનો અંક 5 હોય, અને 0 હોય તો 0 હોય. સિમ્પલ યાદ રહી જાય. પછી જો આપેલ સંખ્યા એકી હોય તો તેની વર્ગ સંખ્યા પણ એકી જ હોય બરાબર, અને તે જ રીતે જો સંખ્યા બેકી હોય તો તેની વર્ગ પણ બેકી સંખ્યામાં જ મળે બરાબર. ખબર પડી ગઈ. હવે જો જાતે ગણીએ છે કે ભાઈ નીચે જે સંખ્યાઓ છે તેના વર્ગમાં એકમનો અંક શું હશે? જેમ કે 21 છે, હવે 21માં પાછળ 1 છે બરાબર, પહેલાં તો આ 1 હશે એનો વર્ગ બરાબર, અને જે વર્ગ હશે એમાં પણ એકમનો અંક 1 જ હશે, કારણ કે 1નો વર્ગ 1 થાય, પાછળ જે એકમ છે 43, તો 21 સંખ્યા અને એના વર્ગના એકમનો અંક થશે 3 તરી 9 બરાબર. ખબર પડી ગઈ. સિમ્પલ. ઓકે, જો આ બધા આન્સર છે અહીંયા અવેલેબલ, તમે જોઈ શકો છો મેં તમારા માટે લખેલા છે બરાબર, કે ભાઈ ચલો A21, C19, L441 ના એકમનો અંક 1 અથવા 9 છે, માટે તેના વર્ગના એકમનો અંક 1 હશે.
બરાબર. તમે પર્ટિક્યુલરલી દરેક એ બી સી ડી વાઇઝ પણ લખી શકો. એ લખો 21, એકમનો અંક એક છે તો એના વર્ગનો એકમનો અંક એક હશે અને તે એકી સંખ્યા છે બરાબર. મતલબ એના વર્ગ પણ એકી સંખ્યા હશે. સિમ્પલ. તેવી રીતે દરેકે દરેક તમે લખી શકો છો. બહુ અઘરું કંઈ છે નહીં બરાબર. ત્યારબાદ હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. તો જે નેક્સ્ટ ક્વેશ્ચન છે, વર્ગ સંખ્યાઓની કેટલીક પેટર્ન. તો પહેલી, ત્રિકોણીય સંખ્યાઓના સરવાળા તરીકે વર્ગ સંખ્યા બરાબર. હવે ત્રિકોણીય સંખ્યાઓના સરવાળા તરીકે એટલે કે જો આ એક છે તો હવે જો 1 વત્તા 2 3 તો આ ત્રિકોણ બને છે. 1 વત્તા 2 વત્તા 3 6 ત્રિકોણ બન્યું. તો આમ ત્રિકોણ બને છે ને બરાબર. તો આને આપણે શું કહીએ, જે પણ વર્ગ સંખ્યા હોય એને આવી રીતે ગોઠવી શકાય. તો આવી સંખ્યા ક્રમિક સંખ્યાઓના સરવાળાથી મેળવી શકાય છે બરાબર. એટલે કે બિંદુઓથી જે હોય દરેક, ધારો કે પહેલું બિંદુ તો 1 સંખ્યા 2 3 તો આવી રીતે આપણે ત્રિકોણ બનાવી શકીએ એવી સંખ્યાઓથી. જેમ કે પૂર્ણ વર્ગ સંખ્યાઓને 2 ક્રમિક ત્રિકોણીય સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવી શકાય. ક્રમિક એટલે આ જો આ પહેલી છે, પછી 3, આ ત્રિકોણીય સંખ્યા 3 છે, પછી 6 આવે છે, પછી 10 આવે છે, 15 આવે છે બરાબર. એવી રીતે ત્રિકોણીય સંખ્યાઓ આપણને મળે. તો જેમ કે 4 છે તો 1 વત્તા 3 દર્શાવાય. તો પછી 9 ને 3 આવ્યું ને, 3 વત્તા 6 16 ને 6 વત્તા 10 એવી રીતે. પછી 2 વર્ગ સંખ્યાઓ વચ્ચે આવતી સંખ્યાઓ, ધારો કે 2 વર્ગ સંખ્યાઓ છે બરાબર, તેની વચ્ચે આવતી સંખ્યા કેવી રીતે ખબર પડે. તો જેમ કે 2 પ્રાકૃતિક સંખ્યાઓ લીધી, એન અને એન વત્તા 1. તો એન વર્ગ અને એન વત્તા 1 વર્ગની વચ્ચે પૂર્ણ વર્ગ ન હોય એવી, બરાબર, ભાઈ પૂર્ણ વર્ગ નથી તેવી 2n સંખ્યા મળે. કેટલી મળે? 2n. જેમ કે એન બરાબર 3 લીધા અને એન વત્તા 1 બરાબર 4 થાય. તો 3ના વર્ગ અને 4ના વર્ગ વચ્ચે જે પૂર્ણ વર્ગ ન હોય તેવી 2n સંખ્યાઓ આવે, એટલે કે 6 સંખ્યાઓ મળે બરાબર. 3ના વર્ગ અને 4ના વર્ગ વચ્ચે એવી રીતે. ને એવી રીતે 25નો વર્ગ છે, ધારો કે 26નો વર્ગ છે બરાબર. એટલે 25નો વર્ગ 625 થાય, અને જે પણ 26નો વર્ગ થતો હોય તો એ બંને વચ્ચે 25 દુ 50 50 પૂર્ણ વર્ગ ન હોય તેવી સંખ્યાઓ મળે બરાબર. આ એમ કહેવા માગે છે. તો જાતે ગણીએના એક્ઝામ્પલ જોઈ લઈએ. 36 49 64 અને ત્રિકોણીય સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવો. તો જો હું તમને બતાવી દઉં અહીંયા, સિમ્પલ. 36 બરાબર 15 વત્તા 21 લગાય, 49 બરાબર 21 વત્તા 28 અને 64 બરાબર 28 વત્તા 36 બરાબર. આ ક્રમિક સંખ્યાઓ છે. જો 15 પછી 21 21 પછી 28 ઓકે, અને 28 પછી 36 આવે. ત્યારબાદ નેક્સ્ટ જે છે, 5 વર્ગ અને 6 વર્ગની વચ્ચે પૂર્ણ વર્ગ ના હોય. જો અહીંયા એન બરાબર કેટલા થશે? 5 થશે બરાબર. તો 5 દુ 10 બરાબર. તો અહીંયા 10 આવે અને આમાં 6 દુ 12 આવે. તો અહીંયા જવાબ આવશે, 5 વર્ગ અને 6 વર્ગની વચ્ચે જેટલી પૂર્ણ વર્ગ ન હોય તેવી સંખ્યાઓ આવે તેટલી જ સંખ્યાઓ 6 વર્ગ અને 7 વર્ગની વચ્ચે ન આવે. કારણ કે આમાં 5 દુ 10 થશે, આમાં 6 દુ 12 થશે. પછી 7 વર્ગ અને 9 વર્ગ વચ્ચે પૂર્ણ વર્ગ ન હોય તેવી કેટલી સંખ્યાઓ મળે બરાબર. પૂર્ણ વર્ગ ન હોય તેવીની વાત છે. હવે જો 7નો વર્ગ એન તો લઈ ના શકાય, 7 વર્ગ બરાબર. તો એન બરાબર કેટલા થશે? એન બરાબર અહીંયા પહેલાં આપણે 7 વર્ગ અને 8 વર્ગ વચ્ચે શોધવી પડે. તો 7 વર્ગ અને 8 વર્ગ વચ્ચે 14 સંખ્યાઓ મળે. 8 વર્ગ અને 9 વર્ગ વચ્ચે આપણને મળે ટોટલ 16. તો 16 ને 14 20. તો 20 સંખ્યાઓ મળે. ત્રીજામાં 20 જવાબ આવશે બરાબર. સિમ્પલ. સમજાઈ. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ નેક્સ્ટ ટોપિક, એકી સંખ્યાના સરવાળા તરીકે વર્ગ સંખ્યા. તો પ્રથમ એન એકી સંખ્યાઓનો સરવાળો આપણને એન વર્ગ મળે. તો આ બહુ જ એક ઇન્ટરેસ્ટિંગ મતલબ છે. ધારો કે 5 પ્રથમ એકી સંખ્યાઓ છે, તો એનો જો સરવાળો કરીએ ને તો 5ના વર્ગ જેટલો હોય, એટલે કે 25 જેટલો હોય બરાબર. ધારો કે 100 છે, તો પ્રથમ 100 એકી સંખ્યાઓનો સરવાળો બરાબર 100નો વર્ગ થાય બરાબર. યાદ રહી જાય. સિમ્પલ. તમે અહીંયા જોઈ શકો છો, ધારો કે 1 વત્તા 3 એકી તો ખબર છે ને, 1 3 પછી 5 પછી 7 9 11 બરાબર. અને અવિભાજ્ય એટલે જેને ભાગી ના શકાય. હવે પૂર્ણ વર્ગ છે કે નહીં એનો ચકાસવા માટે પણ આનો ઉપયોગ કરી શકાય. શું કરવાનું? એકી સંખ્યા આપણે બાદ કરતા જવાનું ક્રમિક બરાબર. હવે 27માંથી 1 ગઈ તો 26, 26માંથી 3 કાઢવાના, 23, 23 પછી 5 કાઢવાના. છેલ્લે જો આપણે 0 મળે તો એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. જો નથી મળતું તો એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. અહીંયા માઇનસ ન મળે મતલબ પૂર્ણ વર્ગ નથી બરાબર. બીજું આમાં આપણે એ પણ ચેક કરી શકીએ, જેટલા પગલાં થયા, મતલબ 1 2 3 ધારો કે 5 સ્ટેપે 0 થયો, મતલબ 5 એનો વર્ગ વર્ગમૂળ હશે બરાબર. તો એ પણ દાખલા આવશે નેક્સ્ટ. પછી ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા તરીકે વર્ગ સંખ્યા. હવે જો ક્રમિક એટલે કે ધારો કે 1 પૂર્ણ વર્ગ સંખ્યાને 2 ક્રમિક સંખ્યાઓના સરવાળા તરીકે રજૂ કરી શકાય.
જેમ કે 3 નો વર્ગ બરાબર 9 છે તો 9 બરાબર 4 વત્તા 5 એટલે ક્રમિક આવીને 4 પછી 5 એવી રીતે આપણે કોઈ પણ એકી પૂર્ણ વર્ગ કેવી એકી બેકી નહીં પણ એકી ઓકે તો એને 11 નો વર્ગ છે જેમ કે 11 નો વર્ગ ને આપણે દર્શાવ્યો એવી રીતે તો 11 નો વર્ગ ઓછા 1 કરવાનો ભાગ્યા 2 11 નો વર્ગ વત્તા 1 ભાગ્યા 2 કરવાનો એટલે 60 ને 61 એવી રીતે મળશે આગળ જાતે ગણોમાં એક્ઝામ્પલ છે જ પછી પૂર્ણ વર્ગ સંખ્યાઓની અન્ય પેટર્ન હવે જેમ કે 1 નો વર્ગ 1 છે 11 નો વર્ગ 1 2 1 બરાબર 1 2 પછી 1 હવે 111 તો 1 3 છે ટોટલ 1 2 3 તો 1 2 3 લેવાના પછી 2 લેવાના અહીંયા મિસ્ટેક છે બરાબર 2 પછી 1 ઓકે તો 1 2 3 2 1 ઓકે હવે એ જ રીતે 7 નો વર્ગ 49 તો 67 નો વર્ગ તો જેટલા છગડા છે બરાબર 2 1 છગડો છે ને તો જો પહેલાં તો 4 અને 9 ફિક્સ રાખવાના વચ્ચે જેટલા છગડાવાના જેટલા સાતડાવ એટલા 4 અને 8 મૂકવાના 1 છગડો છે તો 1 ચોગડો આવશે 1 સાતડો છે તો 1 આઠડો આવશે ધારો કે 2 છગડાયા તો 4 ને 9 તો ફિક્સ છે વચ્ચે 2 છગડા છે તો 2 ચોગડા અને 2 8 બરાબર ખબર પડી ગઈ ઓકે હવે જાતે ગણીને એક્ઝામ્પલ જોઈએ બરાબર તો ચલો જોઈએ બહુ જ ઇઝી એક્ઝામ્પલ છે તો પહેલું છે આપેલ સંખ્યાઓને એકી સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવો બરાબર તો 36 છે ત્યાં તો 36 સંખ્યા દર્શાવો તો 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9 વત્તા 11 તો જો પ્રથમ 6 સંખ્યા છે 1 2 3 4 5 ને 6 તો પ્રથમ 6 એકી સંખ્યાઓનો સરવાળો 36 હશે 64 છે તો પ્રથમ 8 સંખ્યા પ્રથમ 9 સંખ્યામાં 81 આવશે બરાબર બહુ જ ઇઝી છે એકદમ ત્યારબાદ સેકન્ડ ક્વેશ્ચન છે એકી સંખ્યાઓના ઉપયોગ દ્વારા ચકાસો કે આપેલ સંખ્યાઓ પૂર્ણ વર્ગ છે કે નહીં તો એ બરાબર 47 છે પહેલાં 47માંથી 1 બાદ કરવાના પછી 3 બાદ કરવાના પછી 5 બાદ કરવાના હવે 47 ઓછા 1 46 46માંથી 3 જાય તો 43 તો એવી રીતે આપણને ઓછા 2 મળ્યા છેલ્લે તો મતલબ આ પૂર્ણ વર્ગ નથી કારણ કે એને આપણે એવી રીતે એકી સંખ્યાઓના સરવાળા તરીકે રજૂ કરી શકાતી નથી પછી 121 છે હવે જો એકી સંખ્યાઓને જેવી રીતે દર્શાવી શકાય સોરી દરેક પૂર્ણ વર્ગ સંખ્યાને એકચ્યુઅલી આવી રીતે દર્શાવી શકાય બરાબર ત્યારબાદ 121 છે તો 121માંથી 1 બાદ કર્યા પછી 3 બાદ કર્યા તો છેલ્લે આપણને શું મળે 0 મળે કેટલા સ્ટેપે 0 મળે તો 1 2 3 4 5 6 7 8 9 10 11 તો 11 નો વર્ગ 121 હશે બરાબર તો આ છે પૂર્ણ વર્ગ સંખ્યા છે 121 ત્યારબાદ 144 જાતે કરવાનું છે પૂર્ણ વર્ગ સંખ્યા છે 181 જે પૂર્ણ વર્ગ સંખ્યા નથી બરાબર ઇઝીલી જાતે કરી દેશો ને ત્યારબાદ નીચે આપેલ સંખ્યાઓને બે ક્રમિક સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવવાનું છે જેમ કે 13 નો વર્ગ છે તો 13 વર્ગ એ કઈ બે ક્રમિક સંખ્યાઓનો સરવાળો છે તો એના માટે 13 વર્ગના વર્ગમાંથી એક ઓછો એક બાદ કરો તો 13 નો વર્ગ 169 થાય ઓછા 1 ભાગ્યા 2 એટલે 168 ભાગ્યા 2 એટલે 84 ત્યારબાદ ઉમેરો તો 13 નો વર્ગ વત્તા 1 ભાગ્યા 2 એટલે 169 વત્તા 1 ભાગ્યા 2 170 ભાગ્યા 2 બરાબર 85 તો 84 વત્તા 85 કરો એટલે આપણને 13 નો વર્ગ મળી જાય એટલે કે 169 મળે તેવી રીતે જ 31 નો વર્ગ તો 31 ના વર્ગ ઓછા 1 ભાગ્યા 2 એટલે 961 ઓછા 1 ભાગ્યા 2 તો બરાબર 960 ભાગ્યા 2 એટલે 480 મળશે ને ફરી પ્લસ કરશો એટલે 481 મળશે તો 31 નો વર્ગ 480 વત્તા 481 થાય તમે જોજો કેલ્ક્યુલેટરથી એ જ મળશે બરાબર આવી રીતે 17 નો વર્ગ પણ તમે શોધી શકો સિમ્પલ મતલબ ક્રમિક સંખ્યા શોધવાની છે આમાં 17 વર્ગ બરાબર 144 વધારે 145 આવશે એકદમ ઇઝી એક્ઝામ્પલ છે જો આવડે છે તમને જો સમજાય છે તો વિડીયોને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો તમારા મિત્રોને શેર કરો હવે એક્ઝામ્પલ નંબર 4 યોગ્ય પેટર્નનો ઉપયોગ કરી વર્ગ મેળવો જેમ કે 1111 છે તો જો કેટલા એકડા છે પહેલાં આપણે એક પેટર્ન 1 નો વર્ગ 1 11 નો વર્ગ 121 3 એકડા છે તો 1 2 3 2 1 હવે 4 છે તો 1 2 3 4 4 સુધી જવાનું ધારો કે 5 તો 5 સુધી પછી પાછા ઉતરતા ક્રમમાં ધારો કે 4 પત્યા પછી 3 2 1 એવી રીતે આમાં 7 નો વર્ગ 49 છે પછી 67 નો વર્ગ 4489 667 તો જો 2 છગડા તો વચ્ચે પહેલાં 4 પછી 2 ચોકડા 2 આઠડા નવડો 3 છગડા છે તો પહેલો ચોકડો અને છેલ્લો નવડો તો એમનો એમ વચ્ચે 3 ચોકડા આવશે અને 3 8 આવશે બરાબર તો આટલો જવાબ મળશે બરાબર એવી રીતે જ 5 છગડા છે તો 1 2 3 4 5 4 3 2 1 એવી રીતે 4 છગડા છે તો 4 ચોકડા ને 4 આઠડા તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે જે જોયા ટોપિક એક્ઝામ્પલ એ ફરીથી એક વખત જોઈ લેજો નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના દાખલા જોઈશું બરાબર તો જે આ એક્ઝામ્પલ છે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે અને તમને આવડે એવા જ છે બરાબર કંઈ બહુ અઘરા છે નહીં ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી ગુડ બાય ટેક કેર ઓલ ધ બેસ્ટ એન્જોય